આજે આપણે વિડીયોમાં એપિડેમોલોજી ઓફ રેસ્પિરેટરી ઇન્ફેક્શન ઇન્ફ્લુએન્ઝા વિશે જોઈશું, જેમાં ઇન્ટ્રોડક્શન, પ્રેઝન્ટ કન્ડિશન ઇન ઇન્ડિયા, પ્રેઝન્ટ કન્ડિશન ગ્લોબલી, કોઝેટિવ ફેક્ટર્સ, મોડ ઓફ ટ્રાન્સમિશન, પેથોજિનેસિસ, રિસ્ક ફેક્ટર્સ, ક્લિનિકલ ફીચર્સ એન્ડ કોમ્પ્લિકેશન્સ, ડાયગ્નોસિસ, પ્રિવેન્શન, ટ્રીટમેન્ટ, રિસર્ચ ડેટા વિશે જોઈશું. સૌપ્રથમ ઇન્ટ્રોડક્શન. ઇન્ફ્લુએન્ઝાને સામાન્ય રીતે શું નામે પણ ઓળખવામાં આવે છે. ઇન્ફ્લુએન્ઝા વાયરસ દ્વારા રેસ્પિરેટરી ટ્રેકનું ઇન્ફેક્શન કરે છે. ઇન્ફ્લુએન્ઝા વાયરસના 4 ટાઈપ છે: ઇન્ફ્લુએન્ઝા વાયરસ એ, બી, સી અને ડી. ઇન્ફ્લુએન્ઝા વાયરસ એ અને બીના કારણે એપિડેમિક થઈ હતી. ઇન્ફ્લુએન્ઝાના લક્ષણોમાં સામાન્યને લઈને ગંભીર લક્ષણોનો સમાવેશ થાય છે, જેમાં ફીવર, રની નોઝ, સોર થ્રોટ, મસલ પેઇન, હેડેક, કફિંગ અને ફટીગનો સમાવેશ થાય છે. આ લક્ષણો ઇન્ફ્લુએન્ઝા વાયરસના સંપર્કમાં આવ્યા બાદ 1 થી 4 દિવસમાં જોવા મળે છે. મોટાભાગે બાળકોમાં ઝાડા અને ઉલટી થાય છે. નીચે આપેલા ચિત્રમાં ઇન્ફ્લુએન્ઝા વાયરસને બતાવેલ છે. પ્રેઝન્ટ કન્ડિશન ઇન ઇન્ડિયા. 2021માં NCTC પ્રમાણે સૌથી વધારે કેસ વેસ્ટ બંગાળમાં જોવા મળ્યા હતા, જેમાં 105 કેસ અને 2ના મૃત્યુ થયા હતા. આ લિસ્ટમાં મહારાષ્ટ્ર બીજા નંબર પર આવે છે, જેમાં 81 કેસ અને 2ના મૃત્યુ થયા હતા, જ્યારે ગુજરાત આમાં ત્રીજા નંબર પર આવે છે, જેમાં 32 કેસ અને 2ના મૃત્યુ થયા હતા. આ સિવાય ઉત્તર પ્રદેશમાં 24 કેસ, પોંડિચેરીમાં 14 કેસ અને બાકી રહેલા રાજ્યોમાં 1 અંકમાં કેસ જોવા મળ્યા હતા. 2022માં કર્ણાટક 458 કેસ સાથે સૌથી વધારે કેસ. 2020માં કર્ણાટક 458 કેસ સાથે ટોપ પર હતું. પ્રેઝન્ટ કન્ડિશન ઇન ગ્લોબલ. ઉત્તરી અમેરિકામાં ઇન્ફ્લુએન્ઝાના ડિટેક્શનમાં વધારો જોવા મળે છે, જ્યારે USA અને કેનેડામાં RSV એક્ટિવિટીમાં ઘટાડો થયો છે. યુરોપમાં ઇન્ફ્લુએન્ઝા એક્ટિવિટીમાં સતત વધારો થયો છે, જેમાં ઇન્ફ્લુએન્ઝા એનું પ્રાધાન્ય છે. પૂર્વી એશિયામાં ઇન્ફ્લુએન્ઝા એક્ટિવિટીમાં સતત વધારો થયો છે, જેમાં ઇન્ફ્લુએન્ઝા બીનું પ્રાધાન્ય છે. એરેબિયન અને સેન્ટ્રલ અમેરિકાના દેશોમાં સ્પોડિયમ ઇન્ફ્લુએન્ઝા એ અને સ્પોડિયમ ઇન્ફ્લુએન્ઝા બી વાયરસનું ડિટેક્શન થયું છે. ઉષ્ણકટિબંધીય આફ્રિકામાં ઇન્ફ્લુએન્ઝા એ અને ઇન્ફ્લુએન્ઝા બી ધરાવતા ઉષ્ણકટિબંધીય આફ્રિકામાં સપ્ટેમ્બરમાં ઇન્ફ્લુએન્ઝા એક્ટિવિટીમાં વધારો થયા બાદ ઇન્ફ્લુએન્ઝા એક્ટિવિટીનો સતત ઘટાડો થઈ રહ્યો છે, જેમાં ઇન્ફ્લુએન્ઝા એ અને બી ડિટેક્ટ થયા છે. દક્ષિણ એશિયામાં ઇન્ફ્લુએન્ઝાના નંબરમાં સતત ઘટાડો થઈ રહ્યો છે, જેમાં ઇન્ફ્લુએન્ઝા એનું પ્રાધાન્ય છે. કોઝિંગ ફેક્ટર્સ. એમાં છે એજન્ટ ફેક્ટર. એજન્ટ ઇન્ફ્લુએન્ઝા વાયરસ આર ક્લાસિફાઈડ વિધિન ધ ફેમિલી ઓર્થોમાયક્ઝોવિરિડાઈ. ઇન્ફ્લુએન્ઝા વાયરસને ઓર્થોમાયક્ઝોવિરિડાઈ ફેમિલીમાં વર્ગીકૃત કરવામાં આવેલ છે. There are 4 viral subtypes. તેમાં 4 વાયરલ સબટાઇપ છે: ઇન્ફ્લુએન્ઝા એ, ઇન્ફ્લુએન્ઝા બી, ઇન્ફ્લુએન્ઝા સી અને ઇન્ફ્લુએન્ઝા ડી. These 4 viruses are antigenically distinct. આ ચારે 4 વાયરસ એન્ટીજેનિકલી જુદા જુદા છે. There is no cross immunity between them. તેઓની વચ્ચે કોઈ ક્રોસ ઇમ્યુનિટી નથી. ઇન્ફ્લુએન્ઝા એ અને બી viruses which are responsible for epidemic of disease throughout the world. આખા વિશ્વમાં એપિડેમિક માટે ઇન્ફ્લુએન્ઝા વાયરસ એ અને બી જવાબદાર છે. ઇન્ફ્લુએન્ઝા એ વાયરસ હેઝ 2 distinct surface antigens. ઇન્ફ્લુએન્ઝા એ વાયરસ 2 જુદા જુદા સરફેસ ધરાવતા એન્ટીજન ધરાવે છે, જેમાં એક છે ઇમોએગ્લુટિનિન અને બીજું છે ન્યુરાનેમિડેઝ એન્ટીજન. The H antigen initiates infection following attachment of the virus to susceptible cell. The H antigen initiates infection following attachment of the virus to susceptible cell. H antigen એ સંવેદનશીલ સેલ સાથે અટેચમેન્ટ બનાવે છે અને તેમાં ઇન્ફેક્શનની શરૂઆત કરે છે. The N antigen is responsible for release of the virus from the infected cell. N antigen એ ઇન્ફેક્ટેડ સેલમાંથી વાયરસને રિલીઝ કરવા માટે જવાબદાર છે. The influenza A virus
unique among the viruses because it is a frequently subject to antigenic variation, both major and minor. ઇન્ફ્લુએન્ઝા એ વાયરસ ખૂબ જ અલગ છે કારણ કે તેમાં વારંવાર નાના મોટા વેરિએશન થયા કરે છે. When there is a sudden, complete or a major change, it is called a shift. જ્યારે તેમાં ખૂબ જ ઝડપથી અથવા કે મોટો સુધારો થાય છે, બદલાવ થાય છે, તેને શિફ્ટ કહેવાય છે. એન્ડ વેન ધ એન્ટીજેનિકલી ચેન્જીસ ગ્રેજ્યુઅલી ઓવર અ પીરિયડ ઓફ ટાઈમ ઇટ ઇઝ કોલ્ડ ડ્રિફ્ટ. જ્યારે આ બદલાવ સમય સાથે ખૂબ જ ધીરે ધીરે થાય છે તેને ડ્રિફ્ટ કહે છે. બી. રિઝર્વાયર ઓફ ઇન્ફેક્શન. It has become increasing evident that a major reservoir of influenza virus exists in animals and birds. પ્રાણીઓ અને પક્ષીઓમાં રહેલા ઇન્ફ્લુએન્ઝા વાયરસના મેજર રિઝર્વાયરમાં સ્પષ્ટપણે વધારો થાય છે. Many influenza viruses have been isolated from a wide variety of animals and birds. પ્રાણીઓ અને પક્ષીઓની ખૂબ જ મોટી વેરાયટીમાંથી ઇન્ફ્લુએન્ઝા વાયરસના ઘણાને આઇસોલેટ કરવામાં આવ્યા છે. C. Source of infection. During epidemic દરમિયાન a large number of mild and asymptomatic infection occur. ઘણા બધા માઇલ્ડ ખૂબ જ ઓછા સિમ્ટમ ધરાવતા અને કોઈ સિમ્ટમ ના ધરાવતા ઇન્ફેક્શન થયા છે. વિચ પ્લે અ ઇમ્પોર્ટન્ટ રોલ ઇન ધ સ્પ્રેડ ઓફ ઇન્ફેક્શન. જે ઇન્ફેક્શન ફેલાવવામાં ખૂબ જ તે અગત્યનો ભાગ ભજવે છે. ડી. પીરિયડ ઓફ ઇન્ફેક્ટિવિટી. Virus is present in nasopharynx from 1 to 2 days before and 1 to 2 days after onset of symptom. વાયરસ સિમ્ટમ બહાર આવ્યા પહેલાંના 1 થી 2 દિવસ અને બહાર આવ્યા બાદના 1 થી 2 દિવસ નેઝોફેરિંક્સમાં રહે છે. Most factors. A. Age and sex. Influenza affect all age and both sex. ઇન્ફ્લુએન્ઝા બધી જ ઉંમરના વ્યક્તિઓ અને સ્ત્રીઓ અને પુરુષો બંનેને અસર કરે છે. ઇન જનરલ, સામાન્ય રીતે ધ અટેક રેટ ઇઝ લોઅર અમોંગ એડલ્ટ. યુવાનોમાં આ અટેક રેટ ઓછો જોવા મળે છે. ચિલ્ડ્રન કન્સ્ટિટ્યુટ એન ઇમ્પોર્ટન્ટ લિંક ઇન ધ ટ્રાન્સમિશન ચેન. ટ્રાન્સમિશન ચેનમાં બાળકોને એક મહત્વની કડી ગણવામાં આવે છે. ધ હાઇએસ્ટ મોર્ટાલિટી રેટ ડ્યુરિંગ એન એપિડેમિક અકર અમોંગ સર્ટેન હાઈ રિસ્ક ગ્રુપ ઇન ધ પોપ્યુલેશન સચ એઝ ઓલ્ડ પીપલ, children under 18 months, and person with diabetes or chronic heart disease, kidney and respiratory disease. ખૂબ જ તે વધારે 65 વર્ષ કે તેનાથી વધારે વર્ષના વ્યક્તિઓ, 18 મહિનાથી ઓછા ઉંમર ધરાવતા બાળકો અને જે લોકો ડાયાબિટીસ, હૃદયરોગ, કિડનીના રોગ અને શ્વસનતંત્રના રોગથી પીડાતા હોય તેઓમાં એપિડેમિક દરમિયાન મૃત્યુદર ખૂબ જ વધારે જોવામાં આવ્યો છે. હ્યુમન મોબિલિટી. This is the important factor in the spread of infection. ઇન્ફેક્શન ફેલાવવામાં આ ખૂબ જ મહત્વનું કારણ છે. Environmental factors. A. Season. The seasonal incident is a streaking. Epidemic usually occur in winter months in the northern hemisphere and in the winter or rainy season in the southern hemisphere. મોટાભાગે ઉત્તરી ભાગમાં વિન્ટર સિઝનમાં એપિડેમિક સર્જાય છે અને દક્ષિણી ભાગમાં રેઇની અને વિન્ટર સિઝનમાં સર્જાય છે. ઇન ટ્રોપિકલ દેશોમાં ઇન્ફ્લુએન્ઝા વાયરસ સર્ક્યુલેટ થ્રુઆઉટ ધ યર વિથ 1 or 2 weeks ડ્યુરિંગ રેઇની સિઝન. રેઇની સિઝનમાં ઇન્ફ્લુએન્ઝાના આખા વર્ષમાં 1 થી 2 પીક જોવા મળે છે. ઓવરક્રાઉડિંગ. એનહેન્સ ટ્રાન્સમિશન. તે ટ્રાન્સમિશનમાં વધારો કરે છે. ધ અટેક રેટ ઇઝ હાઈ ઇન ધ ક્લોઝ પોપ્યુલેશન ગ્રુપ્સ. ખૂબ જ તે ભીડવાળી જગ્યાઓમાં અટેક રેટ વધારે જોવા મળે છે. એક્ઝામ્પલ તરીકે સ્કૂલ, ઇન્સ્ટિટ્યૂટ એટસેટ્રા. ઇન્ક્યુબેશન પીરિયડ 18 to 72 hours. Mode of transmission. Influenza is spread mainly from person to person by droplet infection or droplet nuclei created by sneezing, coughing or talking. ઇન્ફ્લુએન્ઝા મોટાભાગે એક વ્યક્તિથી બીજા વ્યક્તિમાં ડ્રોપલેટ મારફતે ફેલાય છે. ઇન્હેલેશન ઓફ એરોસોલ કેન લીડ ટુ ઇન્ફેક્શન. ઉશ્વાસમાં લીધેલો એરોસોલ ઇન્ફેક્શનને પ્રેરે છે, પણ મોસ્ટ ઓફ ટ્રાન્સમિશન ઇઝ ઇન ધ એરિયા અબાઉટ 2 મીટર અરાઉન્ડ ધ ઇન્ફેક્ટેડ પર્સન via respiratory droplet that come into contact with mucosa of upper respiratory tract.
મોટાભાગે ટ્રાન્સમિશન ઇન્ફેક્ટેડ પર્સનના આજુબાજુના 2 મીટરના એરિયામાં તેના દ્વારા ઉત્પન્ન થયેલા ડ્રોપને કારણે તે ડ્રોપલેટ અપર રેસ્પિરેટરી ટ્રેકના મ્યુકોઝાના કોન્ટેક્ટમાં આવે છે અને જેના કારણે ઇન્ફેક્શન પ્રેરે છે. નીચે આપેલા પિક્ચરમાં ડ્રોપલેટ દ્વારા ડાયરેક્ટ કોન્ટેક્ટ અને ઇનડાયરેક્ટ કોન્ટેક્ટથી ટ્રાન્સમિશન થતા દર્શાવેલા છે. પેથોજિનેસિસ. The virus enters the respiratory tract. સૌપ્રથમ વાયરસ રેસ્પિરેટરી ટ્રેકમાં એન્ટર થાય છે. Then causes necrosis and inflammation of superficial epithelium of the trachea and bronchial. Pathogenesis. The virus enters the respiratory tract, causes inflammation and necrosis of superficial epithelium of tracheal and bronchial mucosa. Secondary bacterial invasion. સૌપ્રથમ વાયરસ રેસ્પિરેટરી ટ્રેકમાં એન્ટર થાય છે. ત્યારબાદ ટ્રેકિયલના સુપરફિશિયલ એપિથેલિયલ અને બ્રોન્કિયલ મુકોઝાનું ઇન્ફ્લામેશન અને નિક્રોસિસ કરે છે. ત્યારબાદ દ્વિતીય બેક્ટેરિયલ આક્રમણ થાય છે. રિસ્ક ફેક્ટર ફોર સિવિયર ડિઝીઝ. ઇન્ફન્ટ એન્ડ યંગ ચિલ્ડ્રન, ઇન પર્ટિક્યુલર લેસ ધેન 2 years. 2 વર્ષથી નાના બાળકો અને ઇન્ફન્ટ. પ્રેગ્નન્ટ વુમન, સગર્ભા સ્ત્રીઓ. પર્સન ઓફ એની એજ વિથ ક્રોનિક પલ્મનરી ડિઝીઝ. જે વ્યક્તિઓ લાંબા સમયના પલ્મનરી ડિઝીઝ ધરાવે છે તે. પર્સન ઓફ એની એજ વિથ ક્રોનિક કાર્ડિયાક ડિઝીઝ. જે વ્યક્તિ લાંબા સમયથી હૃદય રોગ ધરાવે છે તે. પર્સન વિથ મેટાબોલિક ડિઝીઝ. જે વ્યક્તિ મેટાબોલિક ડિઝીઝ ધરાવે છે તે. પર્સન વિથ ક્રોનિક રિનલ ડિઝીઝ એન્ડ ક્રોનિક હિપેટિક ડિઝીઝ. જે વ્યક્તિઓ લાંબા સમયથી કિડનીના રોગો કે પછી યકૃતના રોગો ધરાવે છે તે. પર્સન એજ 65 years એન્ડ ઓલ્ડર. જે વ્યક્તિની ઉંમર 65 વર્ષ કે તેનાથી વધારે છે તેવા વ્યક્તિઓ. નીચેના કોષ્ટકમાં રિસ્ક ફેક્ટર આકૃતિ સહિત દર્શાવ્યા છે. એના પછી જોઈએ આપણે ક્લિનિકલ ફીચર્સ. ઇન્ફ્લુએન્ઝા બોથ ધ વાયરસ કોઝ મચ ધ સેમ સિમ્ટમ્સ. ઇન્ફ્લુએન્ઝાના બંને વાયરસ મોટાભાગે એક જ સમાન લક્ષણો ધરાવે છે. ફીવર લાસ્ટ ફ્રોમ 1 to 5 days, એવરેજ 3 days ઇન એડલ્ટ્સ. તાવ આવવો 1 થી 5 દિવસ સુધી અને મોટાભાગે તે 3 દિવસ હોય છે યુવાનોમાં. ચિલ્સ, ઠંડી લાગવી, પેઇન, દુખાવો, કફ, ઉધરસ આવી, જનરલ વીકનેસ, નબળાઈ આવી. ધેન કોમ્પ્લિકેશન. એક્યુટ સાઇનાસાઇટિસ, ઇયર ઇન્ફેક્શન, મસલ એક, પ્રુરુલન્ટ બ્રોન્કાઇટિસ. ધ મોસ્ટ ડ્રેડેડ કોમ્પ્લિકેશન ઇઝ ન્યુમોનિયા. ન્યુમોનિયા એ ખૂબ જ તે ઘાતક કોમ્પ્લિકેશન છે. રેસ સિન્ડ્રોમ ઇઝ અ રેર એન્ડ સિવિયર કોમ્પ્લિકેશન. રેસ સિન્ડ્રોમ એ ક્યારેક જ અને ખૂબ જ ગંભીર લક્ષણ છે, કોમ્પ્લિકેશન છે. યુઝ્યુઅલી બી ટાઈપ. તે બી ટાઈપના કારણે થાય છે. પર્ટિક્યુલરલી યંગ ચિલ્ડ્રન, તે મોટાભાગે યુવાન બાળકોમાં થાય છે. નીચેના પિક્ચરમાં ઇન્ફ્લુએન્ઝા વાયરસના સિમ્ટમ અને કોમ્પ્લિકેશન દર્શાવેલા છે. ઇન્ફ્લુએન્ઝાને ડાયગ્નોઝ કરવા માટે લેબોરેટરી મેથડ જરૂરી છે. તેમાં પહેલી છે વાયરસ આઇસોલેશન. વાયરસ આઇસોલેશનમાં નેસોફેરિન્જિયલમાંથી સ્પેસિમેન લેવામાં આવે છે અને તેમાં ફ્લુક્રન્સ એન્ટીબોડી ટેકનિક દ્વારા વાયરસને ડિટેક્ટ કરવામાં આવે છે. However, egg inoculation is required for virus isolation and antigenic analysis. B. Serology test. Routine serology test is usual are based on HI and ELISA, where acute and convalescent sera are necessary because normal individuals usually have an influenza antibody. A greater increase in titer must occur to indicate influenza infection. Human sera contain non-specific mucoprotein inhibitor that must be destroyed before testing by HI. The ELISA is more sensitive than other tests. આ હતી ડાયગ્નોસિસ મેથડ. હવે જોઈશું આપણે પ્રિવેન્શન. ઇન્ફ્લુએન્ઝા એપિડેમિકને રોકવા માટે, કંટ્રોલ કરવા માટે ઘણા બધા પ્રયત્નો કરવામાં આવેલા હતા, પણ તેમાં કોઈ સફળતા મળી નહીં. તેના પ્રિવેન્શન માટે આપણે ગુડ વેન્ટિલેશન ઓફ પબ્લિક બિલ્ડિંગ, the avoidance of crowded places during epidemic, encouraging sufferers to cover their faces with a handkerchief when coughing and sneezing, stay at home at the first sign of influenza, and washing. નીચે આપેલા ચાર્ટમાં આપણને
ઘણી એની ટિપ્સ બતાવી છે પ્રિવેન્શન માટેની. તેમાં જે 60% વેક્સિન છે એ તે રિસ્ક ઓછું કરી દે છે ઇન્ફ્લુએન્ઝાનું. બાકી જે સ્ટે હોમ, એક્સરસાઇઝ, ઇટ હેલ્ધી, સ્માઇલિંગ, ડોન્ટ ટચ યોર ફેસ, કવર યોર માઉથ એન્ડ નોઝ ને હેન્ડ ક્લીન કરતા રહેવા જોઈએ. હવે આપણે જોઈશું ઇન્ફ્લુએન્ઝા વેક્સિન. તેમાં છે કિલ્ડ વેક્સિન. મોટાભાગના ઇન્ફ્લુએન્ઝા વેક્સિનેશનના પ્રોગ્રામ ઇનેક્ટિવ વેક્સિનથી જ કરવામાં આવે છે. The recommended vaccine strain for vaccine production are grow in a allantois cavity of developing chick embryo, harvested, purified, killed by formalin દ્વારા મારેલા હોય છે વાયરસ, standardized according to hemoagglutinin content દ્વારા સ્ટાન્ડર્ડાઇઝ કરેલું હોવું જોઈએ. The vaccine is conventionally formulated in aqueous or saline suspension. વેક્સિન એક્વિયસ અથવા સલાઈ સસ્પેન્શનમાં પારંપરિક રીતે બનાવેલી હોય છે. One dose of vaccine contains approximately 15 microgram of HA. એક ડોઝ વેક્સિનનો અંદાજિત 15 માઇક્રોગ્રામ HA ધરાવે છે. The vaccine is administered by the subcutaneous or intramuscular route. વેક્સિનને સબક્યુટેનિયસ અથવા ઇન્ટ્રામસ્ક્યુલર રૂટ દ્વારા આપવામાં આવે છે. A single inoculation એક ડોઝ એડલ્ટ અને 3 વર્ષથી ઉપરના એવા બાળકોને 0.5 ml અને 0.25 ml જે 6 થી 36 મંથના બાળકો હોય તેમને આપવો જોઈએ. However, in person below 9 years of age with no previous immunological experience, 2 doses of vaccine separately by an interval of 3 to 4 weeks are considered necessary to induce satisfactory antibody level. 2 ડોઝ આપો ત્યારે તે બંને ડોઝની વચ્ચે 3 થી 4 વીકનું અંતર રાખવું જોઈએ એન્ટીબોડી બનવા માટે. હવે આ કિલ વેક્સિન છે એની સાઇડ ઇફેક્ટ. તેમાં છે ફીવર, લોકલ ઇન્ફ્લામેશન એટ ધ સાઇટ ઓફ ઇન્જેક્શન, વેરી રેરલી ગુલેન-બેર સિન્ડ્રોમ, પર્સનલ એલર્જીક ટુ એગ may develop symptoms and signs of hypersensitivity. હવે આપણે જોઈશું કોન્ટ્રાઇન્ડિકેશન ફોર વેક્સિનેશન. કોને વેક્સિનેશન ના દેવું જોઈએ. એઝ અ જનરલ રૂલ, inactivated vaccine should not be administered to people who have a severe allergy to chicken egg. ચિકન એગથી જે લોકોને ખૂબ જ સિવિયર એલર્જી હોય તેઓને ના લેવી જોઈએ. People with a history of anaphylactic reaction or other life-threatening allergy reaction to any of the constituent or trace residue of the vaccine. વેક્સિનમાં રહેલા કોઈ એવું દ્રવ્ય છે જેનાથી લોકોને એનાફાઇલેક્ટિક રિએક્શન અથવા લાઈફ થ્રેટનિંગ એલર્જી રિએક્શન આવી છે તેઓને ના લેવી જોઈએ. People with history of severe reaction to influenza vaccine. ઇન્ફ્લુએન્ઝા વેક્સિનથી જે લોકોને સિવિયર રિએક્શન આવતું હોય તેઓને ના લેવી જોઈએ. People who develop Guillain-Barré syndrome within 6 weeks of getting an influenza vaccine. ઇન્ફ્લુએન્ઝા વેક્સિન લીધા પછી 6 અઠવાડિયામાં જેને ગુલિયન-બેર સિન્ડ્રોમથી ડેવલપ થયો હોય તેઓને ના લેવી જોઈએ. Children less than 6 months of age. જે બાળકોની ઉંમર 6 મહિનાથી પણ નાની છે તેઓને ના લેવી જોઈએ. People who have a moderate to severe illness with fever. જે લોકોને તાવ સાથે મોડરેટ ટુ એટલે મધ્યમથી લઈને ખૂબ જ ગંભીર ઇલનેસ છે તેઓને તે રિકવર થાય ત્યાં સુધી રાહ જોવી જોઈએ અને પછી વેક્સિન લેવી જોઈએ. હવે જોઈએ લાઈવ એટેન્યુએટેડ વેક્સિન. અ ટ્રાયવેલેન્ટ live attenuated influenza vaccine administered as a single dose intranasal spray is as effective as an inactive vaccine in preventing the disease. ડિઝીઝને અટકાવવા માટે ઇનેક્ટિવ વેક્સિન તરીકે ઇન્ટ્રાનેઝલ સ્પ્રે દ્વારા ટ્રાયવેલેન્ટ વેક્સિનનો એક ડોઝ આપવો જોઈએ. It is approved for use in otherwise healthy individuals between age of 2 years and 49 years. આ 2 વર્ષથી 49 વર્ષની ઉંમર ધરાવતા વ્યક્તિઓ માટે અપ્રૂવ કરવામાં આવે છે. Because the risk of transmission of the live attenuated vaccine virus to immunocompromised individual is unknown. It should not be used in a household member of immunosuppressed individual. આ ઘરના જે પણ ઇમ્યુન સપ્રેસ એટલે લો ઇમ્યુન સિસ્ટમ હોય ઇમ્યુન સિસ્ટમ તેઓને ના લેવો જોઈએ. હેલ્થ કેર વર્કરને ના લેવો જોઈએ. ઓર અધર વિથ ક્લોઝ કોન્ટેક્ટ વિથ ઇમ્યુનોસપ્રેસ પર્સન તેમને પણ ના લેવો જોઈએ. હવે જોઈએ આપણે એન્ટીવાયરલ ડ્રગ. ઇન્ફ્લુએન્ઝામાં કઈ કઈ ડ્રગનો યુઝ થાય છે. એન્ટીવાયરલ ડ્રગ હેવ બીન ટ્રાય
for the prophylaxis and therapy of seasonal influenza infection. એન્ટીવાયરલ ડ્રગ પૂર્વ તૈયારી ઇન્ફ્લુએન્ઝાની અને તેની ઉપચાર માટે આપવામાં આવે છે. Two neuraminidase inhibitors are available for prophylaxis and therapy of influenza A and B. The dose of oseltamivir is 75 mg per day for prophylaxis and 75 mg twice daily for 5 days for therapy. થેરાપી માટે ઓસેલ્ટામિવિરનો 75 mg ડોઝ દિવસમાં 2 વખત દેવાનો છે અને 75 પ્રોફાઇલેક્સિસ માટે 75 mg ડોઝ દિવસમાં 1 વાર દેવાનો છે. Zanamivir is administered by inhaler 10 mg dose and is given twice daily for therapy and once daily for prophylaxis. The current recommendation are that influenza A be treated with Zanamivir or combination of oseltamivir and Remicade. Influenza B can be treated with either oseltamivir or Zanamivir. Influenza B છે તે oseltamivir અથવા Zanamivir ટ્રીટ થઈ શકે છે. નીચે ક્ષેત્રમાં ઓસેલ્ટામિવિર અને ઝાનામિવિર ઇન્હેલેશન માટે આપેલું છે. હવે આપણે તેની ટ્રીટમેન્ટ જોઈશું. ટ્રીટમેન્ટમાં છે એન્ટીવાયરલ થેરાપી. પેન્ડેમિક ઇન્ફ્લુએન્ઝા 2009 virus is currently susceptible to the neuraminidase inhibitor oseltamivir and zanamivir, but resistant to the M2 inhibitor emantadine or remantadine. The following is a summary of treatment recommendation. First, patients who have a severe or progressive clinical illness should be treated with oseltamivir. Treatment should be initiated as soon as possible. A. These are recommendations applied to all patient groups, including pregnant women and young children less than 2 years, including neonates. B. In patients with severe or progressive illness not responding to normal treatment regimen, higher doses of oseltamivir and longer duration of treatment may be appropriate. In adults, a dose of 150 mg twice daily is being used in some situations. C. Where oseltamivir is not available or not possible to use, or if the virus is resistant to oseltamivir, patients who have severe or progressive clinical illness should be treated with zanamivir. 2. Patients at a high risk of developing severe or complicated illness but presenting with an uncomplicated illness due to influenza virus infection should be treated with oseltamivir or zanamivir. Treatment should be initiated as soon as possible following onset of illness. 3. Patients not considered to be at high risk of developing severe or complicated illness and who have an uncomplicated illness due to confirmed or strongly susceptible influenza virus infection need to be treated with antiviral. હવે આપણે જોઈશું સ્ટાન્ડર્ડ એન્ટીવાયરલ ટ્રીટમેન્ટ રેજિમેન્ટ. તેમાં છે ઓસેલ્ટામિવિર. Oseltamivir is indicated for treatment of influenza. For adults, the recommended oral dose is 75 mg oseltamivir twice daily for 5 days. ઓસેલ્ટામિવિરને ઇન્ફ્લુએન્ઝા ટ્રીટમેન્ટ માટે દર્શાવેલ છે. એ ડેટમાં તેનો ડોઝ 75 mg દિવસમાં 2 વાર ને 5 દિવસ માટે આપવામાં આવેલ છે. ઇન્ફન્ટમાં લેસ ધેન 1 year of age, recommended oral doses are as follows. Greater than 3 months to 12 months, 3 mg per kg twice daily for 5 days. પછી 1 monthથી વધારેથી હોય ને 3 month સુધીની એજ હોય તેને 2.5 mg per kg twice daily for 5 days. જેની 0થી 1 month સુધીની એજ હોય તેની 2 mg per kg twice daily for 5 days. For older children, the recommended oral doses according to body weight are as follows. 15 kg or less, 30 mg twice a day for 5 days. 50 to 23 kg, 45 mg twice a day for 5 days. 24 to 40 kg, 60 mg twice a day for 5 days. Greater than 40 kg, 75 mg twice a day for 5 days. હવે જોઈશું ઝાનામિવિર. Zanamivir is indicated for the treatment of influenza in adults and children. The recommended dose for treatment of adults and children from age of 5 years is a 2 inhalation twice daily for 5 days. હવે જોઈશું રિસર્ચ ડાટા.
Influenza research is a wide-ranging and include effort to understand how influenza virus enter host, the relationship between influenza virus and bacteria, how influenza symptoms progress, and what makes some influenza virus deadlier than others. Non-structural, non-structural proteins encoded by influenza virus are periodically discovered and their function are continuously under research. Past pandemics and especially the 1918 pandemic are the subject of much research to understand through pandemic. As a part of pandemic preparedness, the global influenza surveillance and response system is a global network of laboratories that monitor influenza transmission and epidemiology. Additional areas of research include ways to improve the diagnosis, treatment, and prevention of influenza. Existing diagnosis methods have a variety of limitations coupled with their advantages. For example, complexity, maintenance, and training required. New antiviral drugs are also in development due to the elimination of adamantine as a viable drug and concern over percentamide resistance. હવે આપણને આ કમ્પાઇલેશનથી શું બેનિફિટ થયા છે એ જોઈશું. The advantage of examining these complications is that a layman can get a legitimate comprehension of the illness of influenza. One will have an option to think about influenza before the attack of it. One will get to know the global condition of influenza. One will know how easier the condition is getting in state of India. One will know about the treatment protocols which are being followed by the country. One will know about the global strategy of WHO against the influenza. Thank you.